અને એક ફરમાઈશ છે ત્યારે ભીતરનો ભેરો મારો ભીતરનો ભેરો મારો આત્મો ખોવાયો રે માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાયો એ વાટે જનારા કોઈએ જોયો હોય તો જો મારો હોય તો કહેજો ભીતરનો ભેરો મારો આત્મો ખોવાયો માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાયો એ વાટે જનારા કોઈ દે ભાજો હોય તો કહેજો જોયો હોય તો કહેજો અંતરનો આત્મો જો કે રાજુભાઈના દીકરાની આપણે વરદાનની પ્રથમ પુણ્યતિથિ છે. આપણે શાસ્ત્રમાં ભાગવતમાં અમારે કથામાં એમ કહે છે કે પિતા પોતાના પોતાને જન્માવે છે. એમાં જે આત્મો છે ને પિતા પુત્રને જન્માવે છે અંદરથી, એટલે એનો આત્મો ખુદનો જ હોય છે સાહેબ. ત્યારે પોતાના બાપનો હૃદય શું કહેતું હોય? એના રે વિનાની મારી કાયા છે પાંગડીને ઓ આંખું છતાંય મારી આંખું છયા મારા રે સર્વરિયાનો મારા રે સર્વરિયાનો હંસલો રીસાયો મારા રે સર્વરિયાનો હંસલો રીસાયો એ સરોવર માતર તો કોઈએ હલ હોય તો કેજો રે જોજો હોય તો કેજો. જય હો ચારુ કેસી, જય હો ચારુ કેસી, જય હો ચારુ કેસી.
મનડું રૂધાણું ને તાર તૂટ્યો ને યધવત ભજન નંદવા કાનડું રૂધાણું મારું તાનડું રૂધાણું મારું મનડું રૂધાણું ને તાર તૂટ્યો ને યધવત મારું ગીત નંદવાળું ને કપરી યાધીમાં મારો સાહેબ 37 રાગમાં 2 કરુણતાના રાગ છે. એક તો શિવરંદી અને શિવરંદી થાકી જાય ને ત્યારે ચારુ કેસી એમ કહે કે ઘડીક સાઈડમાં બેસી જાઉં હું જાઉં. કપરી યાધીમાં મારો કપરી યાધીમાં મારો દીવડો ઝડપાયો રે કપરી યાધીમાં મારો દીવડો ઝડપાયો એ આછો ઝડકતો કોઈ જોયો હોય તો એ જો રે મારો હોય તો કેજો ભીતરનો ભેરું મારો આત્મો ખોવાયો રે માર્ગનો તીજ નારો ભોગ્યો ખોવાયો એ વાટે જનારા કોઈ ભાડો હોય તો કેજો ને જોયો હોય તો કેજો.
તન મન ભીતર છોડા માર્ગ માર્ગ અથડાયો સાહેબ એક લેણ દેણના સંબંધ સૌને ભાગ્ય ભેળું થવાનું છેવટ કોઈનું કોઈ નથી ભેળું કોઈની પડવાનું જન્મા છે સૌ મરવા માટે એકથી જુદું પડવાનું મોત નક્કી છે માનવ માથે એમાં સિદ્ધને રડવાનું સાહેબ મૃત્યુ તો એક દેવી છે સાહેબ પોતાની ગોદમાં લે છે માની સમાન એક પ્રસંગ છે નાનો એવો એ નાનો એવો ખાલી પ્રસંગ મને ગમતો છે પછી હું તમને આનું મહત્વ શું છે બ્રાહ્મણ છે ખૂબ વિદ્વાન છે અને માં એની ગુજરી ગઈ છે અને બહુ વિદ્યા ભણાવે છે અને પછી બાપ પણ એને 14 વર્ષની ઉંમરમાં મૂકીને હાલ્યો થાય છે ત્યારે કીધું કે પિતાજી હવે હું કોના સહારે જઈશ કે પોતાની વિદ્યા છે ને સત્માર્ગે વાપરજે સાહેબ એને સત્માર્ગે વાપરવાનું વચન આપ્યું અને એકલો પડી ગયો માત પિતા બેને ગુજરી ગયા અને દીકરો એકલો પડી ગયો ત્યારે આડોશ પાડોશના કાકાઓએ એને કીધું કે હાલ બેટા તને હવે પરણાવી દીધું તારું જીવન તું ગુજરાન કર તો કે કાકા જેવી તમારી મરજી એટલે એના સારું એવું બ્રાહ્મણ ખોરડું જોઈ અને એ બ્રાહ્મણના લગ્ન કરાવે છે અને સારી વીર સંસ્કારી એમને બાઈ મળે છે અને પહેલું સંતાન થાય છે ત્યારે એની પત્નીના ગોદમાંથી લે છે અને કહ્યું કે હું થોડુંક બહાર લઈને જાઉં છું કે બાળકને તો બહાર ન કઢાય કેમ કે એને તો પવન લાગી જાય એને ન કઢાય પણ હું કે હમણાં જ આવું છું સાહેબ એટલે નદીમાં 3 ડૂબકી ખવડાવે છે હાથમાં અને કાનમાં મંત્ર ભણી અને કહે છે કે બોલ હું તારો કરજદાર છું કે તું મારો કરજદાર છે એટલે પેલા બાળક કહે છે કે તમને તમારી પાસે મારે 50 રૂપિયા લેવાના છે એટલે 50ની નોટ ખીચામાંથી કાઢી અને આપે છે સાહેબ કે લે હવે તું કરજદાર મટી ગયો કે હા હવે મટી ગયો તો હવે તારી મુક્તિ કે આ મુક્તિ એ બાળકને ગંગામાં વહી દીધું એમ નામ એ બ્રાહ્મણ આવ્યો છે એની પત્ની રુદન કરે કે કેમ બાળક ક્યાં ગયું તો કે એને બધી માંડીને વાત કરે છે કે આપણે આ રીતનો છે એટલે એ બાળક આપણે સુખી કરવા નહોતું આવ્યું આપણે કને લેવા માટે આવ્યું હતું સાહેબ લેણ દેણના સંબંધની વાત છે પછી બીજું બાળકનો જન્મ થાય છે અમુક વર્ષ થતાં પછી એટલે એ બાળકને પણ એવી રીતે 3 ડૂબકી લગાડે ગંગામાં અને કાનમાં મંત્ર ભરી અને કે હવે તું બોલી શકો છો બોલ તું મારું કરજદાર કે હું તારો કરજદાર ત્યારે કીધું કે તમને મારે 50 રૂપિયા દેવાના છે તો પેલા બ્રાહ્મણે કીધું કે બોલી 50 રૂપિયામાંથી મેં તને મુક્ત કર્યો કેમ ઋણમાંથી મુક્ત કે આ મુક્ત તો ગંગામાં પધરાવી દીધું ને એની મુક્તિ થઈ ગઈ પછી આવી રીતે બાળક 2 તો જન્મી ચૂક્યા પછી પેલી બ્રાહ્મણ જે સ્ત્રી હતી એને પોતાની આડોશ પાડોશમાં જે માજી હતા એને વાત કરી કે મારા આ 2 દીકરા આવી રીતે ગુજરી ગયા આવી રીતે આ મારા પતિદેવ કરે છે ત્યારે કીધું કે રાજાને કાને વાત નાખ તો રાજા કદાચ રક્ષા કરે માં તો માં બીજા વગડાના વા નથી કહેતા કે દીકરો તો દીકરો કહેવાય એટલા માટે રાજા પાસે જાય છે રાજા કહે છે કે તમે ગુપ્ત રીતે મને વાતને પોગાડજો ટૂંકમાં વાત કરું એટલે ટૂંકમાં ત્રીજા સંતાનનો જન્મ થાય છે રાજા પોતાનો વેશ પલટો કરી અને એની પાછળ જાય છે ત્રીજું બાળકને લઈ અને ગંગામાં સ્નાન કરાવે છે 3 ડૂબકી લગાડી અને કહે છે કે બોલ તું મારો કરજદાર કે હું તારો કરજદાર ત્યારે કીધું કે મારે તમને 50,000 રૂપિયા આગલા જન્મના દેવાના બાકી છે એ દેવા આવ્યો છું તો કે આ બરોબર આ મને પાર ઉતારશે કેમ કે હું આટલું કમાઉં છું સાહેબ તું કમાઈ શકતો નથી બરોબર આ 50,000 મને ક્યારે કમાઈને દે છે એટલે આ મારો મોક્ષ ઉદાર છેલ્લે તર્પણ કરશે ખરો એટલે એ બાળકને ઘરે લાવે છે અને બ્રાહ્મણ પત્નીને વાત કરે છે સમય જાતા ટૂંકમાં વાત કરું કે એ બ્રાહ્મણ વિદ્વાન થાય છે અને 14-15 વર્ષની ઉંમર થાય છે ત્યારે પોતાનો ધંધો લઈને નીકળી જાય છે ત્યારે એક બેન પોતાના પતિની વાટ જોતા હોય છે ત્યારે એને કહે છે કે શું બેન તમે કંઈ વાટ જોવો કોઈની કે હા વીરા તમે મને બેન કીધી છે તો હું મારા ધણીની વાટ જોઉં છું તો કે આજે રાત્રે 12 વાગે તારો ધણી ઘોડા પર સવાર થઈ અને $1 લાખ કમાઈને આવે એટલે કે આપણી ભાષામાં રૂપિયા 1 લાખ રૂપિયા કમાઈને આવે તો માનજે કે વાત સાચી હતી એ બ્રાહ્મણ વયો જાય છે કે અને એ બ્રાહ્મણની પેલી સ્ત્રી એવું કીધું કે 1 લાખ રૂપિયા જો કમાઈને આવે ને તો 50,000 તમને ભેટમાં આપવાના છે એટલે અડધી રાતે 12 વાગે એના પતિ આવ્યો એટલે પહેલા દરવાજો ખોલ્યા વગર કીધું કે પહેલાં છે ને પેલા બ્રાહ્મણને 50,000 રૂપિયા આપે પછી મારે વચન દીધેલું છે એટલે 50,000 રૂપિયા એને આપે છે ત્યારે પેલી પત્ની સવારે કહે છે એના પતિને કે આપણું બાળક તો પહેલા જ દિવસે 50,000 રૂપિયા કમાઈને આવ્યો સાહેબ એટલે પેલા બ્રાહ્મણે કીધું શું વાત કરો છો 50,000 તો કે હવે જીવે છે કે નહીં પહેલાં જોઈએ ત્યાં જોયું તો આત્મા ઉડી ગયો અને અંતિમ સંસ્કાર વખતે કીધું કે 50,000 દેવાના હતા ને આ ઋણમાંથી મુક્ત થયો સાહેબ જન્મ મરણના જે આ સાહેબ રાજુભાઈનું દુઃખ હળવું કરવા માટે વાત કરું છું આપણે જેટલા લેણ દેણના સંબંધ હતા આપણે પૂરા થયા એટલે જન્મા છે સૌ મરવા માટે એક દી જુદું પડવાનું મોત નક્કી છે માનવ માથે એમાં સિદ્ધને રણવાનું
ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આયો તન મનથી તર છોડાયો તન મનથી તર છોડાયો માર્ગ માર્ગ અથડાયો એ ગમના પડે રે ને ગમના પડે રે ને ઠાકુર તારા નામની રે ધૂણી રે જગાવી પેલી અને તારા નામની ધૂણી રે गुरु गंगा गुरु बावरा ए गुरु देवन का दे जो तू शिष शाना है कर दे गुरु की से जो जो तू शिष्य शाना है राजू भाई तो कर दो शंभुनाथ बापू की से कर दो गुरु की से काने कुंडल जटाधारी हो जी रे अंगड़े अंगड़े लगावी रे बबू समीरे सांजू ना सपना जो न जाविया रे जी सपना रे जाड़ रे रे पंपाल ए काने कुंडा हे कुंडा जय गिरनारी जय गिरनारी जय गिरनारी बाणु लाख तुझे रानी मारो जी रे भरिया भरिया या कूड़ तारा भंडार खाजो रे पीजो ने रानी धनवा परो रे कपड़ा पैरो मोंघे रया क्यारे रानी शू जवाब आवे बड़ो रे बाणु लाख राजा तारो मानवो धीरे बड़ो बड़ो तारो यकूट जो ने भंडार घर नो धनी रे जे दिया जोगी रे बनो
કર્યો યા રાણી નો રે અવતાર એ કાને કુંડળ જટાધારી भराये रे जाता मन ने माल तारे लेता काई ईश्वर ना जोने नाम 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 जय हो भराये रे जाता वरना जोने नाओ घर नो धनी रे जे दिया जोगी रे बनो पीवे ई तो लीला गर घूटी घूटी भाग पिए ई लीला गर घूटी घूटी ए भाग ए भाग ए भाग तो जोगी आयो हो रे रमतो आजो गिरे क्या थी आयो तेरी लाड तेरा लाडका मैं छोड़ूंगा ना तेरा साथ एक क्या थी आयो आवी मारी नगारी मां गान हूँ तो बनी आवेरा गान हूँ तो बनी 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 जय हो जय हो जय हो
देता कई प्रभु दीना जोने ना गुरु गोरखता पे भरत लिंगी बोलिया रे नवखंड राजू गुरु जी ना नवखंड राजू गुरु जी ना आवा सदगुरु ना चरण मारे अने शंभुनाथ बापू ना शरण मारे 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 कायम रे दिवाड़ी राजा राम बापू ना चरण मारे मारे कायम रे दिवाड़ी कदी नो भाड़ी संतो रे न साधु रैन धारी कदी न भाड़ी संतो रैन वचन ना विवेकी ये जेनर ने नारी पानबा ये पानबा ये ब्रह्मातीत लागे गुरु जी ने पाए यथार्थ वचन नी वचननी शान जैन जान